Hello students, a very good morning to all, and once again welcome to the session of income tax. Now students, as you all know, we have started with the chapter number 3 of residential status, in which we supposed to calculate two type of practical examples. Number 1, deciding the type of residential status, that means days calculation sums that we have calculated. Now second topic, that is of incidence of tax, in which again we will learn the another type of practical examples. Yesterday we discussed what is incidence of tax. That means here the scope of total income depends upon the residential status. That means કોઈ પણ assessee total income કેટલી થશે અને કેટલી ઇન્કમ પર ટેક્સ પે કરશે એ એમના રેસિડેન્શિયલ સ્ટેટસ પરથી તમે ડિસાઇડ કરી શકો છો. એન્ડ ફોર ધેટ હિયર વન સ્ટેટમેન્ટ વોઝ ગિવન. અહીંયા તમને એક સ્ટેટમેન્ટ આપેલ હતું, રાઈટ? એન્ડ અગેન આઈ હેવ ગિવન યુ ધ ઇઝી વે ટુ રિમેમ્બર અબોવ ટેબલ. હાઉ વિલ યુ ઇઝીલી રિમેમ્બર અબોવ ટેબલ? Here you supposed to follow the sequence of particulars and residential status. તમારે સિક્વન્સ છે ખાસ ફોલો કરવાની છે. ફર્સ્ટ ટાઈપ હિયર સ્ટેટસ ઇઝ મેન્શન્ડ રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ. સેકન્ડ રેસિડેન્ટ બટ નોટ ઓર્ડિનરી રેસિડેન્ટ. એન્ડ થર્ડ કોલમ નન રેસિડેન્ટ. એન્ડ ઇન પર્ટિક્યુલર્સ હાઉ વિલ યુ રિમેમ્બર ઓલ ધ પોઈન્ટ્સ? નંબર 1, suppose if any assessee received income in India. Again, yesterday I told you that income earning ના અને income receiving ના બંનેના પ્લેસ છે એ અલગ હોઈ શકે છે. જો તમને ફર્સ્ટ પોઈન્ટ પ્રમાણે ઇન્કમ છે એ ઇન્ડિયામાં રિસીવ થતી હોય, પછી તમે અર્ન કોઈ પણ પ્લેસથી કરતા હોય, ઇન ઇન્ડિયા કે આઉટ ઓફ ઇન્ડિયા, પણ જો ઇન્કમ રિસીવ ઇન્ડિયામાં થતી હોય then all three cases it is taxable. સેકન્ડ, ઇન્કમ અર્ન ઇન ઇન્ડિયા. જો તમે ઇન્ડિયામાંથી ઇન્કમ અર્ન કરો છો, જનરેટ કરો છો, પછી એ રિસીવ કોઈ પણ પ્લેસ પર થતી હોય then again it will be taxable in all three status. નંબર 3, ઇન્કમ અર્ન અને રિસીવ બંને આઉટસાઇડ ઇન્ડિયા થાય છે, બટ એ બિઝનેસનું ટોટલ કંટ્રોલિંગ તમે ક્યાંથી કરો છો? ફ્રોમ ઇન્ડિયા. દેન ઇન ફર્સ્ટ 2 cases it was taxable and in third cases it was not taxable. પોઈન્ટ નંબર 4, ઇન્કમ અર્ન અને રિસીવ બંને આઉટસાઇડ ઇન્ડિયા થાય છે તમારા બિઝનેસ સિવાયના કોઈ પણ સોર્સ થ્રુ. દેન ફર્સ્ટ કેસમાં ટેક્સેબલ એન્ડ અનધર 2 સ્ટેટસ it will not be taxable. એન્ડ નંબર 5, ઇન્કમ અર્ન અને રિસીવ બંને આઉટસાઇડ ઇન્ડિયામાં થાય છે, રાઈટ? તો પછી એ પોઈન્ટ નંબર 4 કરતાં ડિફરન્ટ કેમ છે? બિકોઝ આ જે ઇન્કમ તમને અર્ન અને રિસીવ થઈ છે એ રિલેવન્ટ પ્રીવિયસ યરમાં નહીં, બટ આગળના કોઈ પ્રીવિયસ યર્સમાં થઈ છે, આગળના કોઈ વર્ષોમાં થઈ છે, અને એ તમે રિલેવન્ટ પ્રીવિયસ યરમાં, રાઈટ, એ તમારા રિલેવન્ટ પ્રીવિયસ યરમાં તમે ઇન્કમ ઇન્ડિયામાં સેન્ડ કરો છો, રેમિટ કરો છો, then it will not be taxable in all 3 cases. So here we have revised the table that we have learned yesterday. Now students, in a litho I have given you some questions regarding that. In your litho, question number 9, and before that question I have given the title that is sums regarding incidence of tax. Pay attention in your litho. Question માં ધ્યાન આપજો. Question number 9, particulars of income of Shri Karthik for the financial year 2019-20 are as under. Here one assessee is given whose name is Shri Karthik and whose financial year 19-20, that means financial year means assessment year. અસેસમેન્ટ યર એમના માટે 19-20 છે, તો બટ ઓફિસ છે એમનું રિલેવન્ટ પ્રીવિયસ યર, એટલે કે પ્રીવિયસ યર એમના માટે ક્યુ થશે? 18-19. તો એ પ્રીવિયસ યર માટેની એમની કેટલીક ઇન્કમ છે અહીંયા તમને આપેલ છે. એ એમના પ્રીવિયસ યર 18-19માં કઈ કઈ ઇન્કમ છે અર્ન કરે છે. નાવ સ્ટુડન્ટ્સ, ફોર ધીસ ટાઈપ ઓફ ક્વેશ્ચન્સ, એટલે કે જ્યારે તમને એક્ઝામમાં ઇન્સિડન્સ ઓફ ટેક્સના ક્વેશ્ચન્સ પૂછાય છે ત્યારે how will you supposed to write the answer? ત્યારે આન્સર કઈ રીતે લખવાનો છે? ઓલવેઝ ફર્સ્ટ ગીવ ધ ટાઇટલ. હિયર યુ કેન સી, તમે અહીંયા જોઈ શકો છો, પહેલાં તો ટાઇટલ આપો છો,
સ્ટેટમેન્ટ શોઈંગ ટોટલ ઇન્કમ ઓફ શ્રી કાર્તિક. તમારે ટોટલ ઇન્કમ ફાઇન્ડ આઉટ કરવાની છે મિસ્ટર કાર્તિકની અંડર ડિફરન્ટ રેસિડેન્શિયલ સ્ટેટસ. અલગ અલગ સ્ટેટસ હોય એમનું, તો કયા સ્ટેટસના અંડરમાં એમને કેટલી ઇન્કમ પર ટેક્સ પે કરવાનો છે એ તમારે ડિસાઇડ કરવાનું છે. સો ફર્સ્ટ ઓફ ઓલ ગીવ ધ ટાઇટલ ઓફ ધ સ્ટેટમેન્ટ લાઇક ધીસ, દેન આફ્ટર ડ્રો ધ સ્ટેટમેન્ટ. As usual, 4 columns. Number 1, particulars. Second, resident and ordinary resident. Third, resident but not ordinary resident. And number 4, non-resident. And before the statement, mention on both the side your assessment year and previous year, as I have mentioned over here. અહીંયા સ્ટેટમેન્ટની ઉપર here you can see previous year 18-19 and assessment year 19-20 is supposed to be mentioned. એ તમારે મેન્શન કરવાના રહેશે. Now students, one by one we will see the point and write down over here. Now keep this litho in front of you and see the question from that litho. Number 1 point, profit from a business in India controlled from abroad. Abroad means foreign, and amount is 24 lakhs. Now students, this is the point number 2 as per this statement. આ સ્ટેટમેન્ટ પ્રમાણે આ પોઈન્ટ નંબર કયો છે? 2. why? Because બિઝનેસ ક્યાં છે? ઇન્ડિયામાં. તો તમને ઇન્કમ અર્ન પણ ક્યાંથી થાય છે? ઇન્ડિયામાંથી. સો પોઈન્ટ નંબર 2, ઇન્કમ અર્ન ઇન ઇન્ડિયા. પછી કંટ્રોલિંગ ગમે ત્યાંથી થતું હોય પણ અર્નિંગ ઇન્ડિયામાં થાય છે, એટલે ઇન ઓલ 3 કેસીસ ઇટ ઇઝ ટેક્સેબલ. એટલે આપણે અહીંયા ત્રણેય કેસીસમાં અમાઉન્ટ છે મેન્શન કરેલ છે 24 lakhs rupees. I hope this is clear to you students. Now see the point number 2, income from property in a foreign country received in India 50,000 rupees. Now read this point. Here as per the statement it is a point number 1 or a situation number 1. Here you can see ઇન્કમ તમને રિસીવ ક્યાં થાય છે? ઇન્ડિયામાં. પછી અર્ન તમે ગમે ત્યાંથી કરો, ફ્રોમ ઇન્ડિયા કે આઉટસાઇડ ઇન્ડિયા, પણ જો ઇન્કમ ઇન્ડિયામાં રિસીવ થતી હોય તો એ છે સિચ્યુએશન નંબર 1. હિયર યુ કેન સી. સો અગેન in all 3 cases the amount will be taxable. Now students, point number 3, read in the question માં જુઓ. Interest received on foreign government securities. Again I repeat, ઇન્ટરેસ્ટ તમને રિસીવ થાય છે શેના પર? ફોરેન ગવર્મેન્ટની કોઈ સિક્યોરિટીઝ છે એના પર. દેટ મીન્સ કે જનરલી આ ફોરેન ગવર્મેન્ટ સિક્યોરિટીઝ છે એટલે ઇન્કમ અર્ન ક્યાં કરો છો? ફોરેનમાં જ. ફોરેનની સિક્યોરિટીઝ છે અને હિયર ઇટ ઇઝ મેન્શન દેટ ઇન્ટરેસ્ટ રિસીવડ, અને રિસીવ પણ ક્યાં થાય છે? ફોરેનમાં જ. રાઈટ? તો આ પોઈન્ટ નંબર કયો છે? પોઈન્ટ નંબર 4. ઇન્કમ અર્ન એન્ડ રિસીવ બંને ક્યાં થાય છે? આઉટસાઇડ ઇન્ડિયા. ફ્રોમ એની અધર સોર્સ, દેટ મીન્સ તમારા બિઝનેસ સિવાયની ઇન્કમ છે. જો તમારું ઇન્વેસ્ટમેન્ટ છે ગવર્મેન્ટ સિક્યોરિટીઝમાં, રાઈટ? ઓકે, દેન ઇટ ઇઝ અ પોઈન્ટ નંબર 4. તો પોઈન્ટ નંબર 4 પ્રમાણે ફર્સ્ટ કેસમાં જ ટેક્સેબલ છે. ટોટલ અમાઉન્ટ કેટલા છે? 55,000 rupees. So here I have written in a point number 3, in a first case full amount 55,000 rupees. Now read the point ahead. આગળ વાંચો પોઈન્ટમાં. half of which was received in India. જે ટોટલ 55,000 રૂપીઝનું જે ઇન્ટરેસ્ટ છે એમાંથી હાફ અમાઉન્ટ છે એ તમને ઇન્ડિયામાં રિસીવ થાય છે. અને જે ઇન્કમ તમને ઇન્ડિયામાં રિસીવ થતી હોય એ તો ત્રણેય કેસમાં શું છે? ટેક્સેબલ. ફર્સ્ટ કેસમાં તો તમે ઓલરેડી ફૂલી ટેક્સેબલ કરેલ છે, તો બાકીના બંને કેસમાં ટેક્સેબલ થાય નહીં. પણ અહીંયા હાફ અમાઉન્ટ ઇન્ડિયામાં રિસીવ થાય છે એટલે હાફ અમાઉન્ટ આપણે અહીંયા શું કરીએ છીએ? ટેક્સેબલ. સ્ટુડન્ટ્સ, આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ. હવે તમને સમજાતું હશે કે જો આ હાફ અમાઉન્ટ ઇન્ડિયામાં રિસીવ ન થતી હોય ને તો ફર્સ્ટ એક કેસમાં જ ટેક્સેબલ આવે, બાકીના બંને કેસમાં શું થશે? નોટ ટેક્સેબલ. ડેશ કરશો. પણ અહીંયા એવું મેન્શન કરે છે કે હાફ અમાઉન્ટ ક્યાં રિસીવ થાય છે? ઇન્ડિયામાં. એટલે હાફ અમાઉન્ટથી બાકીના બંને કેસીસ છે શું થશે? ટેક્સેબલ. નાવ ઇન અ ક્વેશ્ચન
read the point number 4. Pension from former employer in India received in abroad 4 lakh rupees. That means here Mr. Karthik receiving the pension. Pension કોની પાસેથી રિસીવ થાય છે? From a former employer. Employer means your boss or a company. તમને જ્યાંથી તમે રિટાયર્ડ થયા છો ત્યાં કંપનીમાંથી તમને પેન્શન મળે છે અને કંપની પણ ક્યાં છે? ઇન્ડિયામાં. દેટ મીન્સ તમારું ઇન્કમ અર્નિંગનું પ્લેસ કયું છે? ઇન્ડિયા. રિસીવ ભલે તમને ફોરેનમાં થાય છે, અબ્રોડમાં થાય છે, બટ હિયર પોઈન્ટ નંબર ઓર સિચ્યુએશન નંબર 2 કેન બી અપ્લાઇડ. દેટ ઇઝ ઇન્કમ અર્ન્ડ ઇન ઇન્ડિયા. પછી એ રિસીવ ગમે ત્યાં થતી હોય પણ અર્ન ઇન્ડિયામાં થાય છે એટલે ઇન ઓલ 3 કેસીસ ઇટ ઇઝ ટેક્સેબલ 4 lakh rupees. Now point number 5. Income from profession in a foreign country. ઓકે, તમારા ફોરેન કન્ટ્રીની જ ઇન્કમ છે, ત્યાં તમે પ્રોફેશન છે તમારે. સેટઅપ ઇન ઇન્ડિયા. સેટઅપ ઇન ઇન્ડિયા મીન્સ વોટ? કે એમનું કંટ્રોલિંગ ક્યાંથી થાય છે? ઇન્ડિયામાંથી. નોટ બ્રોટ ઇન ઇન્ડિયા. દેટ મીન્સ ફોરેનની આઉટસાઇડ ઇન્ડિયાની ઇન્કમ છે ત્યાં જ તમને અર્ન અને રિસીવ થાય છે અને જે તમે ઇન્ડિયામાં નથી લઈ આવતા, બટ એ પ્રોફેશનનું કંટ્રોલિંગ તમે ક્યાંથી કરો છો? ઇન્ડિયામાંથી. દેટ મીન્સ સિચ્યુએશન નંબર 3. ઇન્કમ અર્ન એન્ડ રિસીવ આઉટસાઇડ ઇન્ડિયા from a business or profession controlled from India. So in first 2 cases it will be taxable and in third case it will not taxable. So I have did the dash over here. અહીંયા dash કરેલ છે, right? Now point number 6. Read in a question. Profit from property in a foreign country received in India. Students, now tell me, આ સિચ્યુએશન કઈ છે? ટોટલ 5 સિચ્યુએશનમાંથી આ કઈ સિચ્યુએશન છે? સિચ્યુએશન નંબર 1 કે ઇન્કમ તમને રિસીવ ક્યાં થાય છે? ઇન્ડિયામાં. પછી એ ઇન્કમ તમને જનરેટ કે અર્ન એ ઇન્ડિયામાંથી થતી હોય કે આઉટસાઇડ ઇન્ડિયામાંથી, પણ રિસીવ ઇન્ડિયામાં થાય છે એટલે અગેન ઇન ઓલ 3 કેસીસ ઇટ ઇઝ ટેક્સેબલ. સિચ્યુએશન નંબર 1. નેક્સ્ટ point number 7. Read this. Profit on sale of shares in a foreign country not brought in India 96,000 rupees. Now students tell me, આ સિચ્યુએશન કઈ છે? પહેલાં તો ફોરેનની ઇન્કમ છે ત્યાં જ અર્ન થયેલ છે, ત્યાં જ રિસીવ થયેલ છે અને બ્રેકેટમાં મેન્શન કરેલ છે કે ઇન્ડિયામાં તમે એ ઇન્કમ લઈને આવતા નથી. દેટ મીન્સ ઇટ ઇઝ અ સિચ્યુએશન નંબર 4. That means income earned and received outside India from any other source. એટલે કે બિઝનેસ સિવાયનો સોર્સ છે આ. જો સેલ ઓફ શેર્સ, that means it is a situation number 4 કે જેમાં ફર્સ્ટ કેસમાં જ શું થશે? ટેક્સેબલ, જ્યારે બાકી બંનેમાં નોટ ટેક્સેબલ. સો હિયર યુ કેન સી અહીંયા એકમાં જ આપણે મૂકેલ છે 96,000 અને બાકીના બંને કેસીસમાં શું છે? ડેશ. દેટ મીન્સ નોટ ટેક્સેબલ. I hope students all points are clear to you. તમારે ક્વેશ્ચનમાં હરેક પોઈન્ટ રીડ કરી અને આ 5 સિચ્યુએશનમાંથી એ પોઈન્ટમાં કઈ સિચ્યુએશન અપ્લિકેબલ છે એ જ તમારે જોવાનું છે. એન્ડ અકોર્ડિંગલી યુ નીડ ટુ રાઇટ ડાઉન ધ અમાઉન્ટ ઇન ઈચ કોલમ. નાઉ સ્ટુડન્ટ્સ, એટ લાસ્ટ યુ વિલ ડુ ધ ટોટલ ઓફ ઈચ કોલમ. લાસ્ટમાં તમે ટોટલ કરો છો કે જો મિસ્ટર કાર્તિકનું રેસિડેન્શિયલ સ્ટેટસ ફર્સ્ટ હોય એટલે કે રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ, તો એમની ટોટલ ઇન્કમ છે 32,96,000 કે જેમના પર એમને ટેક્સ પે કરવાનો થશે. નેક્સ્ટ વન, જો મિસ્ટર કાર્તિકનું રેસિડેન્શિયલ સ્ટેટસ રેસિડેન્ટ બટ નોટ ઓર્ડિનરી રેસિડેન્ટ હોય તો એમની ટોટલ ઇન્કમ થશે 31,72,500 કે જેમના પર એમને ટેક્સ પે કરવાનો થશે. એન્ડ if the residential status of Mr. Karthik will be non-resident, જો એ non-resident હોય તો એમની ટોટલ ઇન્કમ થશે 29,22,500 કે જેમના પર એમને ટેક્સ પે કરવાનો થશે. Now students, I hope the statement is clear to you. કોઈ પણ ક્વેશ્ચન હોય એક્ઝામમાં તમને
પહેલાં તો એ પોઈન્ટ છે રીડ કરવાનો અને પાંચેય સિચ્યુએશનમાંથી કઈ સિચ્યુએશન છે એપ્લિકેબલ છે એ ડિસાઇડ કરી અમાઉન્ટ છે એ અકોર્ડિંગલી તમારે કોલમમાં મૂકવાના રહેશે. This is the question number 1. At last, here you can read in a question that determine his taxable income in each of the following cases. Now students, let us understand another question or another practical example of incidence of tax. આ sums કઈ ટાઈપના છે? Incidence of tax ના sums છે. Right? Question number 10. Read the question. Shri Balram, a non-resident, furnishes the following particulars of his income earned during the previous year. One of the assessee is given Shri Balram કે જેની ઇન્કમ છે કે જે પ્રીવિયસ યરમાં અર્ન કરેલ છે એમની ડિટેલ્સ તમને આપેલ છે. પ્રીવિયસ યરની ઇન્કમ ડિટેલ્સ આર given. Again, we will give the title Statement Showing Total Income of Shri Balram. Now students, અહીંયા કોઈ યર તમને સ્પેસિફાય કરેલું નથી. So here we have taken the current assessment year 2021 and for that taken the relevant previous year 2019-20 and again prepare the same statement particulars and all three status: resident and ordinary resident, resident but not ordinary resident and non-resident. Now let us see one by one all the points. Income on Russia development bonds. Here income earned from a foreign country. Russia છે that means outside India. તમને income earn ક્યાં થાય છે? Outside India. Receive પણ ક્યાં થાય છે? Outside India. But in a bracket one condition is given: 1/3 is received in India. That means total 3 lakh rupees income માંથી 1/3 amount છે એ તમને ઇન્ડિયામાં રિસીવ થાય છે. હવે સ્ટુડન્ટ્સ આ પોઈન્ટને બે પાર્ટમાં ડિવાઈડ કરો. એક તો ફોરેનની ઇન્કમ છે અને ત્યાં જ તમને રિસીવ થાય છે. That means it is a situation number 4. Income earned and received outside India from any other source. તો ફર્સ્ટ કેસમાં જ શું થતી હતી? ટેક્સેબલ અને બાકીના બંને કેસમાં નોટ ટેક્સેબલ. સો હિયર યુ કેન સી I have written full amount of 3 lakh rupees in first case only. બાકીના બંનેમાં શું આવે? ડેશ. પણ અહીંયા બ્રેકેટમાં એક કન્ડિશન છે કે 1/3 અમાઉન્ટ ક્યાં રિસીવ થાય છે? ઇન્ડિયામાં. દેટ મીન્સ કે ટોટલ 3 લાખના 1/3 અમાઉન્ટ કેટલા થશે? 1 લાખ રૂપીસ. એ જો ઇન્ડિયામાં રિસીવ થતી હોય તો એ બાકીના બંને કેસીસમાં પણ શું થાય? ટેક્સેબલ. કોઈ પણ ઇન્ડિયામાં ઇન્કમ રિસીવ થાય તો એ જનરલી ત્રણેયમાં ટેક્સેબલ હોય છે. ફર્સ્ટમાં તો ઓલરેડી છે, તો બાકીના બંનેમાં જેટલી અમાઉન્ટ રિસીવ થાય છે એ અમાઉન્ટથી શું થશે? ટેક્સેબલ. I hope this is clear. Point number 2. Read. Income from property in the UK received outside India 6 lakh rupees. UK means outside India. ત્યાંની જ પ્રોપર્ટી છે. That means income earned અને received પણ ક્યાં થાય છે? Outside India. So situation number 4. Income earned and received outside India. So situation number 4 પ્રમાણે here you can see that in first case only it is taxable 6 lakh rupees. જ્યારે બાકીના બંને કેસીસમાં શું છે? ડેશ. That means not taxable. Point number 3. Income earned from business in Japan which is controlled from Delhi. Now students, here you can see કે પહેલા તો ઇન્કમ તમે અર્ન ક્યાં કરો છો? આઉટસાઇડ ઇન્ડિયામાં. છે પણ ક્યાંની? જાપાનની જ બિઝનેસની ઇન્કમ. દેટ મીન્સ ઇન્કમ અર્ન એન્ડ રિસીવ્ડ આઉટસાઇડ ઇન્ડિયા બટ ધ બિઝનેસ કંટ્રોલ્ડ ફ્રોમ ઇન્ડિયા. ઇન્કમ અર્નિંગ અને રિસીવિંગ બંને આઉટસાઇડ ઇન્ડિયા છે પણ એમનું ટોટલ કંટ્રોલિંગ ક્યાંથી થાય છે? દિલ્હીથી. દિલ્હી મીન્સ ઇન્ડિયાથી. દેટ મીન્સ ઇટ ઇઝ અ સિચ્યુએશન નંબર 3. આ થર્ડ સિચ્યુએશન છે. રાઈટ. Income earn and receive outside India but controlling from India. So
ઇન સિચ્યુએશન નંબર 3 ફર્સ્ટ ટુ કેસીસમાં ફૂલ અમાઉન્ટથી શું થશે? ટેક્સેબલ. હિયર ધ ટોટલ અમાઉન્ટ ઇઝ ગિવન 70,000 રૂપીઝ. સો બંને કેસમાં ફર્સ્ટ ટુ કેસીસમાં એ શું છે? ટેક્સેબલ. ઇનટુ બ્રેકેટ વન કન્ડિશન ઇઝ ગિવન. રૂપીઝ 30,000 ઇઝ રિસીવ્ડ ઇન ઇન્ડિયા. દેટ મીન્સ ટોટલ 70,000માંથી 30,000 રૂપીઝ તમને ઇન્ડિયામાં રિસીવ થાય છે. જનરલી જ્યારે સિચ્યુએશન નંબર 3 હોય છે કંટ્રોલિંગ ફ્રોમ ઇન્ડિયા, ત્યારે પેલા બે જ કેસમાં ટેક્સેબલ છે, થર્ડમાં આપણે શું કરતા હતા? ડેશ. પણ અહીંયા 30,000 રૂપીઝ તમને રિસીવ થાય છે એટલે થર્ડ કેસમાં આપણે ટેક્સેબલ કરશું, પણ કેટલા અમાઉન્ટથી? જેટલી અમાઉન્ટ તમને રિસીવ થાય છે ઇન્ડિયામાં એ જ અમાઉન્ટથી. દેટ મીન્સ ઓનલી ઓફ 30,000. Students, carefully understand each and every point. Right? Okay. Now, point number 4. Read. Income from agriculture in Bhutan. Bhutan means outside India. Received there but later on remitted to India. Students, foreign income છે, outside India income. Receive પણ ક્યાં થાય છે? ત્યાં જ. Here you can read Bhutan and received there. That means ત્યાં જ. That means it is a situation number 4. Income on and received outside India. તો ફર્સ્ટ કેસમાં જ શું થશે? ટેક્સેબલ. જ્યારે બાકીના બંને કેસમાં નોટ ટેક્સેબલ. સો હિયર યુ કેન સી I have done the dash over here in last two situation. Last two status. Now students, તમને ખ્યાલ આવતો હશે કે અહીંયા તો લાસ્ટમાં એવું લખેલ છે કે લેટર ઓન રેમિટેડ ટુ ઇન્ડિયા. તો આ તો સિચ્યુએશન નંબર 5 નથી? ના. કેરફુલી રીડ. અહીંયા ક્યાંય તમને એવું આપેલ છે કે આ જે એગ્રીકલ્ચરલ ઇન્કમ છે એ પાસ્ટના કોઈ યર્સમાં તમને જનરેટ થયેલ છે. પ્રીવિયસ યરમાં નહીં, પણ એની પહેલાંના કોઈ પ્રીવિયસ યર્સમાં એ તમને રિસીવ થયેલ છે. અહીંયા તમને સ્ટાર્ટિંગમાં જ ક્વેશ્ચનની ફર્સ્ટ ટુ લાઇનમાં જ કહે છે કે ફોલોઈંગ પર્ટિક્યુલર્સ ઓફ હિઝ ઇન્કમ અર્ન ડ્યુરિંગ ધ પ્રીવિયસ યર. દેટ મીન્સ તમારા રિલેવન્ટ પ્રીવિયસ યરની જ ઇન્કમ ડિટેલ્સ તમને આપેલ છે. એ પહેલાંના વર્ષોની કોઈ ઇન્કમ ડિટેલ્સ અહીંયા આપેલ છે નહીં. દેટ મીન્સ ઇટ ઇઝ અ સિચ્યુએશન નંબર 4. Now, point number 5. Read. Interest on FD paid by an Indian company but received outside India 35,000 rupees. Now students, think on it. વિચારો અને કહો કે આ સિચ્યુએશન કઈ છે? It is a situation number 2. ઇન્કમ જનરલી તમારી જનરેટ ક્યાંથી થાય છે? તમને એફડી પરનું ઇન્ટરેસ્ટ ક્યાંથી મળે છે? ઇન્ડિયન કંપનીમાંથી. દેટ મીન્સ ઇન્કમ અર્ન્ડ ઓર વી કેન સે જનરેટેડ ફ્રોમ ઇન્ડિયા. પછી રિસીવ ગમે ત્યાંથી થતી હોય તો એ ત્રણેય કેસમાં શું છે? ટેક્સેબલ. સો સિચ્યુએશન નંબર 2 પ્રમાણે એ ત્રણેય કેસીસમાં શું થશે? ટેક્સેબલ. હિયર યુ કેન સી. દેન પોઈન્ટ નંબર 6. પ્રોફિટ ફ્રોમ અ બિઝનેસ ઇન બરોડા and managed from outside India. બરોડા મીન્સ ફ્રોમ ઇન્ડિયા. હવે પ્રોફિટ તમને જનરેટ એટલે કે અર્ન ક્યાંથી થાય છે? ફ્રોમ ઇન્ડિયા. પછી એમનું મેનેજમેન્ટ તમે ગમે ત્યાંથી કરતા હોય, રાઈટ? આઉટસાઇડ ઇન્ડિયા હોય કે ફ્રોમ ઇન્ડિયા હોય, બટ ઇન્કમ અર્ન ફ્રોમ ઇન્ડિયા. દેટ મીન્સ સિચ્યુએશન નંબર 2. તો ઓલ 3 કેસીસમાં એ શું થશે? ટેક્સેબલ. So here you can see in all 3 status I have mentioned the amount, right? So I hope all points are clear to you according with the situations. At last again we will do the total of each column and decide the scope of total income for Shri Balram. Students, I hope these 2 questions are clear to you. તમને આ બંને questions છે clear હશે, right? Now students, refer these sums again and write down in your book. તમારી બુકમાં આ sums છે તમારે લખવાના રહેશે. But before that, as I told you earlier, કે આ જે સ્ટેટમેન્ટનું ફોર્મેટ છે એ ખાસ લખી લેજો. પહેલાં આ ફોર્મેટ લખજો અને પછી જ તમારા sums છે કેલ્ક્યુલેટ કરજો.
So here with this we are concluding with the chapter number 3 of residential status. અહીંયા તમારું chapter number 3 આપણે complete કરીએ છીએ. Now students, as per unit number 1 we have need to study the 5 chapters. આપણે unit number 1 માં 5 chapters છે study કરવાના છે. Here you can see number 1 introduction that we have completed, second definitions completed, third residential status completed today itself, and number 4 exempted income again we have completed. Now let us move towards the last chapter of this unit, that is deductions from the total income, chapter number 5. So let us start with the chapter. The name of chapter number 5 is deductions from total income. Now students, before starting with the chapter, let me tell you what is deductions. Deductions એટલે શું? Generally to create to less burden on the taxpayers. Generally to create the less burden on the taxpayers, the government has declared certain incomes or contributions as deductions. ગવર્મેન્ટે કેટલીક ઇન્કમ અથવા તો કન્ટ્રીબ્યુશન્સ છે કે ઇન્વેસ્ટમેન્ટ છે એમને એઝ અ ડિડક્શન્સ તરીકે ડિક્લેર કરેલા છે. નામ પરથી જ ખ્યાલ, ડિડક્શન મીન્સ બાદ મળવું. શેમાંથી બાદ મળે છે? ફ્રોમ ધી ટોટલ ઇન્કમ. જનરલી કોઈ પણ ટેક્સ પેયર છે એમની ઇન્કમમાંથી આ ડિડક્શન્સ છે એમને બાદ મળે છે. નોટ લાઇક એન એક્ઝેમ્પ્ટેડ ઇન્કમ. એક્ઝેમ્પ્ટેડ ઇન્કમની જેમ નહીં કે જે ફૂલ્લી ટેક્સ ફ્રી છે, બટ અપ ટુ એન માર્ક ઓર up to a certain proportion these deductions are available. અમુક proportion સુધી કે અમુક લિમિટ સુધી આ ડિડક્શન્સ છે એ તમને ટોટલ ઇન્કમમાંથી બાદ મળે છે. સો એની ટેક્સ પેયર નીડ ટુ પે ધ લેસ ટેક્સ ટુ ધ ગવર્મેન્ટ, કે જેથી કરીને એની લેસ પેયર્સ ઓર એની ટેક્સ પેયર્સ વિલ ગેટ સમ રિલીફ. ટેક્સ પેયર્સને થોડુંક રિલીફ મળે, રાહત મળે, એટલા માટે ગવર્મેન્ટે આ ડિડક્શન્સ છે આપેલા છે. નાઉ લેટ અસ અન્ડરસ્ટેન્ડ. ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ટ્રોડક્શન. સર્ટેન ડિડક્શન્સ આર અલાઉડ અંડર ધ ઇન્કમ ટેક્સ એક્ટ 1961 ફ્રોમ ધી ગ્રોસ ટોટલ ઇન્કમ ઓફ ધી એસએસસી. ડિડક્શન્સ છે અલાવેબલ છે, બટ હિયર આઈ હેવ written from the gross total income. Now tell me, what is gross total income? If you remember student, in the chapter number 2 definitions we have learned the definition of gross total income. How will we get the gross total income? I have given you the format of that. તમને મેં ફોર્મેટ આપેલું હતું, રાઈટ? ગ્રોસ ટોટલ ઇન્કમ કઈ રીતે મળે છે? બાય ક્લબિંગ ઓલ 5 heads of income. હેડ્સ છે જે પાંચેય ઇન્કમના, એમને તમે ક્લબ કરો છો એટલે કે એડ કરો છો ત્યારે તમને ગ્રોસ ટોટલ ઇન્કમ મળે છે. વિચ આર ધોઝ હેડ્સ? હેડ નંબર 1 સેલરી, સેકન્ડ હાઉસ પ્રોપર્ટી, થર્ડ કેપિટલ ગેઇન, ફોર્થ બિઝનેસ પ્રોફેશન એન્ડ 5 અધર સોર્સિસ. આ પાંચેય હેડ્સની ઇન્કમનો ટોટલ કરો છો એટલે તમને શું મળે છે? ગ્રોસ ટોટલ ઇન્કમ. અને આ ડિડક્શન્સ છે એ તમને ગ્રોસ ટોટલ ઇન્કમમાંથી બાદ મળે છે. નાઉ સેકન્ડ પોઈન્ટ, here it must be remembered that these deductions are available from any specific head. Here you supposed to write not available from any specific head. Students, અહીંયા તમે એ રીતે લખજો, such deductions are not available from any specific head. Specific head means ઇન્કમના હેડ્સ કેટલા છે? 5. તમને આ પાંચેય હેડમાંથી ઇન્ડિવિજ્યુઅલ આ ડિડક્શન્સ મળશે નહીં, બટ આર ધ જનરલ ડિડક્શન્સ અવેલેબલ ફ્રોમ ધી ગ્રોસ ટોટલ ઇન્કમ. બટ તમને પાંચેય ઇન્કમનો હેડ્સનો ટોટલ કર્યા બાદ જે ગ્રોસ ટોટલ ઇન્કમ મળે છે એમાંથી તમને આ ડિડક્શન્સ છે એ બાદ મળે છે. દેટ મીન્સ ઇટ ઇઝ અ જનરલ ડિડક્શન્સ. કોઈ સ્પેસિફિક હેડમાંથી આ ડિડક્શન તમને બાદ મળતા નથી, બટ ગ્રોસ ટોટલ ઇન્કમમાંથી બાદ મળે છે એટલે આ જનરલ ડિડક્શન્સ છે. નાવ રીડ ધ નેક્સ્ટ પોઈન્ટ. લિસ્ટ ઓફ સર્ટેન ડિડક્શન્સ આર અવેલેબલ અંડર સેક્શન 80 based on certain payments or contributions which are as under. Generally students, all type of deductions
under the IT Act available under section 80. તમને બધા જ ડિડક્શન્સ છે એ IT એક્ટના સેક્શન નંબર 80માં છે આપેલા છે. And on that basis the name are given. Here you can see list of deductions I have given. આ ડિડક્શન્સના તમારે આ જ રીતે નામ છે એટલે કે નંબર્સ છે એ યાદ રાખવાના છે અને એક્ઝામમાં તમને એ જ રીતે પૂછાશે કે રાઇટ ડાઉન ધ શોર્ટ નોટ ઓન deduction under section 80D, 80C, 80G, etc. In short, in and final exam તમને તમારી ફાઇનલ એક્ઝામમાં ડિડક્શન્સ છે એઝ અ શોર્ટ નોટ તરીકે પૂછાઈ શકે. In 5 marks or 10 marks, the short note of deductions can be asked. But how? કઈ રીતે પૂછાઈ શકે? તમને અહીંયા સેક્શન નંબર જ ત્યાં આપેલા હશે, તમારે સેક્શન નંબરની શોર્ટ નોટ છે મેન્શન કરવાની રહેશે, લખવાની રહેશે. So in an exam you will be asked that write down short note on deduction available under section 80C. તો તમારે 80C ના અંદર જે પણ ડિડક્શન્સ અવેલેબલ છે એ લખવાના રહેશે. Here we will learn the following deductions. પહેલા તો IT એક્ટના કયા સેક્શનમાં અવેલેબલ છે? સેક્શન નંબર 80. તો એ પરથી જ એમના નામ છે. ફર્સ્ટ છે 80C, then 80D, 80DD, 80DDB, 80E, 80G, 80U, 80QQB and 80RRB. આ સિવાય પણ ઘણા બધા છે સેક્શન્સના ડિડક્શન્સ અવેલેબલ. બટ generally as per the syllabus you supposed to learn or study this much of deductions. તમારે અત્યારે સિલેબસ માટે આ જ ડિડક્શન્સ છે લર્ન કરવાના છે. આ સિવાય ઘણા બધા ડિડક્શન્સ અંડર સેક્શન 80 અવેલેબલ છે. So we will learn all the deductions one by one. Number 1, deduction under section 80C. તમને હરેક સેક્શન છે એટલે કે ડિડક્શન્સના એમની શોર્ટ નોટ છે એ પૂછાય છે. Now what is 80C deductions? Here you can read under section 80C deduction is available from the gross total income. Again આ ડિડક્શન તમને અવેલેબલ ક્યાંથી થશે એટલે કે તમને ડિડક્ટિબલ બાદ ક્યાંથી મળશે? ગ્રોસ ટોટલ ઇન્કમમાંથી. કોને બાદ મળે છે? ટુ ધ ઇન્ડિવિજ્યુઅલ એન્ડ HUF. આ ડિડક્શન ખાલી કોના માટે છે? ઇન્ડિવિજ્યુઅલ અને HUF માટે. એ સિવાય કોઈ પણ કંપની, પાર્ટનરશિપ ફર્મ એમને આ ડિડક્શન અવેલેબલ છે નહીં. ધીસ ડિડક્શન ઇઝ અવેલેબલ ઓનલી ટુ ધ ઇન્ડિવિજ્યુઅલ એન્ડ HUF. Then next point, as per section 80C, an assessee is allowed deduction in respect of the following transactions subject to the maximum limit of ₹1,50,000. Students, જ્યાં જ્યાં શોર્ટ નોટ્સમાં હાઇલાઇટ કરેલ છે એ બધા પોઈન્ટ્સ તમારે ખાસ યાદ રાખવાના છે. આ ડિડક્શનના સેક્શનમાં તમને મેક્સિમમ કેટલા અમાઉન્ટ સુધીનું ડિડક્શન મળે છે? અપ ટુ ₹1,50,000. The limit of this deduction is ₹1,50,000. That means આ સેક્શનના અંડરમાં આપેલા કોઈપણ ઇન્વેસ્ટમેન્ટમાં જો તમે ઇન્વેસ્ટ કરો છો, કોઈપણ જગ્યાએ જો તમે કન્ટ્રીબ્યુશન કરો છો, આ સેક્શનમાં આવતા ઇન્વેસ્ટમેન્ટમાં જો તમે કોઈપણ જગ્યાએ કન્ટ્રીબ્યુશન કરો છો તો મેક્સિમમ 1,50,000 સુધીનું તમને શું મળશે? ડિડક્શન. ક્યાંથી? તમારી ગ્રોસ ટોટલ ઇન્કમમાંથી. નાઉ નેક્સ્ટ, ફોલોઈંગ આર ધ ઇન્વેસ્ટમેન્ટ ઓર કન્ટ્રીબ્યુશન્સ એલિજિબલ ફોર ડિડક્શન અંડર સેક્શન 80C. એવા કયા કયા ઇન્વેસ્ટમેન્ટ છે કે કન્ટ્રીબ્યુશન્સ છે કે જેમાં જો તમે તમારી ઇન્કમ છે એમનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો એ તમને એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C બાદ મળે છે. તો પહેલું ઇન્વેસ્ટમેન્ટ છે પેમેન્ટ ઓફ LIC પ્રીમિયમ. જો તમે તમારી LIC પોલિસી લીધેલ છે અને એના પરનું તમે LIC પ્રીમિયમ છે ભરો છો તો એ પ્રીમિયમની અમાઉન્ટ તમને તમારી ગ્રોસ ટોટલ ઇન્કમમાંથી એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C બાદ મળે છે. Here you can read payment of LIC premium on LIC policy of the individual. કોઈ વ્યક્તિ છે તો એમને પોતાના LIC પ્રીમિયમ પર
ઓર ધ સ્પાઉસ દેટ મીન્સ એમના લાઈફ પાર્ટનર પર, હસબન્ડ હોય તો એમ વાઈફ પર અને વાઈફ હોય તો હસબન્ડના, દેટ મીન્સ એમના લાઈફ પાર્ટનર પરના પ્રીમિયમમાંથી ઓર એની ચાઇલ્ડ ઓફ ધ ઇન્ડિવિજ્યુઅલ અથવા તો એમના ચાઇલ્ડનું પ્રીમિયમ એ પોતાની ઇન્કમમાંથી બાદ મેળવી શકે છે. દેટ મીન્સ કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ પોતાનું એલઆઈસી પ્રીમિયમ, એમના સ્પાઉસ એટલે કે લાઈફ પાર્ટનરનું એલઆઈસી પ્રીમિયમ અને એમના ચાઇલ્ડનું એલઆઈસી પ્રીમિયમ છે એ એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C ગ્રોસ ટોટલ ઇન્કમમાંથી બાદ મેળવી શકે છે. આ તો વાત હતી ઇન્ડિવિજ્યુઅલની. હવે એચયુએફમાં કઈ રીતે? હિયર યુ કેન રીડ એન્ડ ઇન કેસ ઓફ એચયુએફ ઇટ ઇઝ અવેલેબલ ફોર એની મેમ્બર્સ ઓફ એચયુએફ. એચયુએફ દેટ મીન્સ હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી. તો એ એચયુએફના કોઈ પણ મેમ્બરને પોતાના એલઆઈસી પ્રીમિયમની અમાઉન્ટ આ ડિડક્શનના અંડરમાં બાદ મળશે. ધ અમાઉન્ટ ઓફ પ્રીમિયમ મસ્ટ નોટ એક્સીડ 20% ઓફ ધ પોલિસી વેલ્યુ. દેટ મીન્સ તમારી જે પોલિસીની અમાઉન્ટ છે, સપોઝ તમે એલઆઈસી પોલિસી 5 લાખ રૂપીઝની લીધેલ છે, તો એ 5 લાખ રૂપીઝના 20%થી વધુ અમાઉન્ટનું પ્રીમિયમ હોવું જોઈએ નહીં. 5 lakhsના 20% દેટ મીન્સ 1 લાખ રૂપીઝ, તો 1 લાખ રૂપીઝથી વધુ પ્રીમિયમના અમાઉન્ટ હોવા જોઈએ નહીં. ધીસ ઇઝ ધ રૂલ. સો ફર્સ્ટ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ પેમેન્ટ ઓફ એલઆઈસી પ્રીમિયમ. સેકન્ડ પોઈન્ટ, એની કન્ટ્રીબ્યુશન to the public provident fund, statutory provident fund or recognized provident fund. That means if any individual or member of HUF contribute the certain amount to the provident fund, જો એ પ્રોવિડન્ટ ફંડમાં પોતાનું કન્ટ્રીબ્યુશન આપે છે, પછી એ પબ્લિક પ્રોવિડન્ટ ફંડ હોય, સ્ટેટ્યુટરી પ્રોવિડન્ટ ફંડ હોય કે રેકગ્નાઇઝ પ્રોવિડન્ટ ફંડ હોય, પણ જો એ પ્રોવિડન્ટ ફંડ એક્ટના અંડરમાં રજિસ્ટર્ડ હોય તો એ પ્રોવિડન્ટ ફંડના અમાઉન્ટ એમને એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C ગ્રોસ ટોટલ ઇન્કમમાંથી ડિડક્ટિબલ છે. નેક્સ્ટ પોઈન્ટ, કન્ટ્રીબ્યુશન ટુ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ NSC ઇસ્યુ. દેટ મીન્સ જો તમારું કોઈ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ છે, રાઈટ, અને તમે એમાં અમુક અમાઉન્ટ છે કન્ટ્રીબ્યુટ કરેલ છે ઇન અ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ, તો એ પણ તમને અંડર સેક્શન 80C ડિડક્ટિબલ છે. નેક્સ્ટ પોઈન્ટ, કન્ટ્રીબ્યુશન ટુ યુનિટ લિંક્ડ ઇન્સ્યોરન્સ પ્લાન ULIP ઓફ ધ LIC મ્યુચ્યુઅલ ફંડ. નાઉ સ્ટુડન્ટ્સ, LIC મ્યુચ્યુઅલ ફંડ્સના ઘણા બધા પ્લાન્સ અવેલેબલ હોય છે. એમાંથી જો તમે આ પર્ટિક્યુલર પ્લાનમાં, કયો પ્લાન છે? યુનિટ લિંક્ડ ઇન્સ્યોરન્સ પ્લાનમાં જો તમે કન્ટ્રીબ્યુશન કરો છો તમારી ઇન્કમનું, LIC મ્યુચ્યુઅલ ફંડના યુનિટ લિંક્ડ ઇન્સ્યોરન્સ પ્લાનમાં જો તમે કન્ટ્રીબ્યુશન કરો છો તો તમને એ એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C ગ્રોસ ટોટલ ઇન્કમમાંથી બાદ મળે છે. નેક્સ્ટ પોઈન્ટ, એની ઇન્સ્ટોલમેન્ટ્સ પેડ ટુવર્ડ્સ ધ કોસ્ટ ઓફ પરચેઝિંગ ઓર કન્સ્ટ્રક્ટિંગ રેસિડેન્શિયલ પ્રોપર્ટી, કોઓપરેટિવ સોસાયટી, નેશનલાઇઝ બેંક, કોઓપરેટિવ બેંક્સ, LIC ઓર નેશનલ હાઉસિંગ બેંક્સ એટસેટ્રા. તમે કોઈ પણ હાઉસ પ્રોપર્ટી છે, કોઓપરેટિવ સોસાયટી છે, નેશનલાઇઝ બેંક હોય, કોઓપરેટિવ બેંક હોય કે કોઈ હાઉસિંગ બેંક હોય, આવી કોઈ પણ જગ્યાએ જો તમે કોઈ પણ પ્રોપર્ટી પરચેઝ કરો છો અથવા તો કન્સ્ટ્રક્ટ કરો છો અને એમના માટેની તમે લોન લીધેલ છે અને લોન પરના તમે ઇન્સ્ટોલમેન્ટ પે કરો છો, તો એ ઇન્સ્ટોલમેન્ટની અમાઉન્ટ તમને એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C છે બાદ મળે છે. નેક્સ્ટ પોઈન્ટ, ટ્યુશન ફીસ પેઇડ ટુ સ્કૂલ, કોલેજીસ, યુનિવર્સિટી or any other educational institution situated in India for the purpose of full-time education for 2 children of the employee. સપોઝ કોઈ એમ્પ્લોય છે તો એ એમના ચિલ્ડ્રનની મેક્સિમમ કેટલા? ફોર 2 children, મેક્સિમમ એમના 2 childrenની ટ્યુશન ફીસ છે. પછી એ ટ્યુશન ફીસ સ્કૂલની હોય, કોલેજની હોય, કોઈ યુનિવર્સિટીની હોય કે કોઈ પણ ઇન્સ્ટિટ્યુશન, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશનની હોય, અને એ પણ એમના ચિલ્ડ્રન
કેવા કોર્સિસ કરતા હોવા જોઈએ? ફૂલ ટાઈમ કોર્સિસ, નહીં કે કોઈ ડિસ્ટન્સ લર્નિંગ કોર્સિસ. ફૂલ ટાઈમ કોર્સિસ કરતા હોય, એજ્યુકેશન લેતા હોય તો એ ટ્યુશન ફીસ છે એ પણ એમને બાદ મળે છે અંડર સેક્શન 80C. હિયર અહીંયા ફૂલ ટાઈમ એજ્યુકેશનમાં here it includes play school activities, pre-nursery and nursery classes. That means કે જો એ એમ્પ્લોયના ચિલ્ડ્રન પ્લે સ્કૂલમાં હોય એટલે કે હજુ બહુ નાના છે, નર્સરીમાં હોય, નર્સરીના ક્લાસીસ છે, તો એમની પણ ટ્યુશન ફીસ છે એ એમને બાદ મળે છે અંડર સેક્શન 80C. નેક્સ્ટ પોઈન્ટ, ઇન્વેસ્ટમેન્ટ ઇન ટર્મ ડિપોઝિટ ફોર ફિક્સ્ડ પીરિયડ of minimum 5 years with a bank. Term deposit means long term deposit or we can say fixed deposit. તમે કોઈ બેંકમાં મિનિમમ 5 યર્સની ફિક્સ ડિપોઝિટ કરેલ છે, રાઈટ? મિનિમમ કેટલા યર્સ? 5 યર્સની એફડી કોઈ બેંકમાં તમારી છે તો એ પણ તમને એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C અવેલેબલ છે. નાઉ સ્ટુડન્ટ્સ, લેટ મી ટેલ યુ, આ બધી મેટર્સ છે ને, આ બધા પોઈન્ટ્સ છે એ એકદમ પ્રેક્ટિકલ છે કે જે તમને પ્રેક્ટિકલ લાઈફમાં પણ ક્યાંક ને ક્યાંક યુઝફુલ થાય. અત્યાર સુધી એવું બનતું હોય કે તમને જનરલ આવું કાંઈ આઈડિયા નથી હોતો કે તમારી ટોટલ કે તમારા પેરેન્ટ્સ જે ઇન્કમ અર્ન કરે છે એમને ક્યાં ક્યાં અમુક ઇન્કમ છે બાદ મળે છે આઈટી એક્ટમાં. તો ત્યારે તમને જો આ ખ્યાલ હોય દેન ઇટ માઇટ બી હેલ્પફુલ ટુ યુ. તો તમને પણ એ હેલ્પફુલ થશે, રાઈટ? કે તમને ખ્યાલ હશે કે આ ઇન્કમ છે એ એઝ અ ડિડક્શન્સ છે અવેલેબલ છે. સો ઓલ ધ ડિડક્શન્સ આર વેરી મચ ઇન્ટરેસ્ટિંગ ઇફ યુ લર્ન ઇટ કેરફુલી. જો ધ્યાનથી સમજો તો એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, રાઈટ? નેક્સ્ટ વન, સબસ્ક્રિપ્શન ટુ ધ બોન્ડ્સ ઇશ્યુડ બાય નાબાર્ડ. નાબાર્ડ મીન્સ ઇટ્સ અ બેંક, નેશનલ બેંક ઓફ એગ્રીકલ્ચર એન્ડ રૂરલ ડેવલપમેન્ટ. જો તમે નાબાર્ડના કોઈ બોન્ડ્સ છે એ પરચેસ કરેલા છે એટલે કે સબસ્ક્રિપ્શન એમનું આપેલ છે, એટલે કે નાબાર્ડના બોન્ડ્સમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરેલ છે તો એ પર્ટિક્યુલર ઇન્વેસ્ટમેન્ટ પણ તમને અંડર સેક્શન 80C એઝ અ ડિડક્શન અવેલેબલ છે. નાવ એની ઇન્વેસ્ટમેન્ટ એઝ 5 year ટાઈમ ડિપોઝિટ અંડર ધ પોસ્ટ ઓફિસ ટાઈમ ડિપોઝિટ રૂલ્સ 1981. અગેન, જો તમે પોસ્ટ ઓફિસમાં મિનિમમ 5 યર્સ માટે ટાઈમ ડિપોઝિટ એટલે કે ફિક્સ ડિપોઝિટ મૂકેલ છે, ટાઈમ ડિપોઝિટ મીન્સ અગેન ફિક્સ ડિપોઝિટ, પોસ્ટ ઓફિસમાં મિનિમમ 5 યર્સ માટે છે તો એ પણ તમને એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C અવેલેબલ છે. તો આ બધા ઇન્વેસ્ટમેન્ટમાંથી તમે આમાંથી કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરેલ હોય તો એ તમને એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C અવેલેબલ છે. બટ આમાંથી કોઈ પણ જગ્યાએ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, કન્ટ્રીબ્યુશન કરો, એમાંથી તમને ટોટલ ડિડક્શનની અમાઉન્ટ બાદ કેટલી મળે છે? 1,50,000 રૂપીસ. દેટ મીન્સ એક એક્ઝામ્પલ લઈએ, હું LICનું પ્રીમિયમ ભરું છું 20,000 રૂપીસ. સેકન્ડ, મારા પ્રોવિડન્ટ ફંડમાં પણ ઇન્વેસ્ટ કરું છું, અગેન 20,000, ટોટલ કેટલા થશે? 40,000. નેક્સ્ટ, એક હાઉસ છે, હાઉસ પ્રોપર્ટી કે જે પરચેસ કરેલ છે તો એને ઇન્સ્ટોલમેન્ટ પે કરું છું, જે આઈ થિંક આવે છે 1 લાખ રૂપીઝના ઇન્સ્ટોલમેન્ટ મારા આખા વર્ષના. તો કે અમાઉન્ટ કેટલી થઈ ગઈ? 1,40,000. નેક્સ્ટ, ચિલ્ડ્રન છે એમની ટ્યુશન ફીસ પે થાય છે, 2 ચિલ્ડ્રનની ટ્યુશન ફીસ યરલી એન્યુઅલ આવે છે 40,000 રૂપીસ. તો અગેન ટોટલ કરજો, 20 + 20 + 1 lakh + 40, ટોટલ કેટલા થશે? 1,80,000. તમે 1,80,000નું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે બટ તમને એઝ અ ડિડક્શન અંડર સેક્શન 80C બાદ કેટલા મળશે? મેક્સિમમ 1,50,000. એમનાથી વધુ તમને બાદ મળે નહીં. તમે ઇન્વેસ્ટમેન્ટ ભલે કરેલું હોય આમાંથી કોઈ પણ જગ્યાએ બટ તમને મેક્સિમમ અમાઉન્ટ ડિડક્ટિબલ એટલે કે બાદ કેટલી મળે છે? 1,50,000 રૂપીસ. This is the maximum limit. I hope students the first section, that is deduction under section 80C, is clear to you. પહેલા તો કોને અવેલેબલ છે? ઇન્ડિવિજ્યુઅલ એન્ડ HUF. સેકન્ડ, મેક્સિમમ લિમિટ 1,50,000
અને એવા કયા કયા ઇન્વેસ્ટમેન્ટ છે, કન્ટ્રીબ્યુશન્સ છે કે જે તમને એઝ અ ડિડક્શન એટીસી અવેલેબલ છે. સો ધીઝ ઓલ આર ધ ઇન્વેસ્ટમેન્ટ ઓર contributions. So here with this we are concluding the session of today. In the next session we will move ahead with the another type of deductions. Thank you very much and have a nice day.